नमस्कार, आप सुनो स्वागत छे रियल समाचार मां। समाचार ने शुरुआत करी मुख्य समाचार थी। जन्माष्टमी पूर्वे सूरत ने शाळाओं में रास गरबा अने मटुकी फोड़ी कृष्ण जन्मोत्सव की उजवणी कराई। जन्माष्टमी ना तहेवार में प्रतिबंध ना पगले माटली वेचनार ना धंधा ने माठी असर। राष्ट्रीय शायर जयेन्द्रचंद मेघाणी ने 125वीं जन्म जयंती की भव्य उजवणी कराई। जन्माष्टमी और गणेश उत्सव में भीड़ भेगी थवानी आशंका ना पगले पुलिस द्वारा गाइडलाइन जाहिर कराई। मुगलेसरा में यूको बैंक ना एटीएम नो पासवर्ड बदली 2 लाख की चोरी। वेसोनी कॉस्मेटिक की दुकान में गठियाए पेटीएम नो फेक स्क्रीनशॉट बतावी सामान खरीदी करी छेतरपिंडी। समाचारों विगते जोईए। सोमवारे बालगोपाल भगवान श्री कृष्णना जन्मदिवस एवं जन्माष्टमीनी उजवणी सूरत सहित समग्र देशभरमां करवामां आवशे। ते पूर्वे आजे शहेरनी तमाम शाळाओमां जन्माष्टमीना पर्वनी उजवणी करवामां आवी हती। सीमाडा श्यामधाम खाते आवेल एसवी मॉडर्न स्कूल संकुलमां पण रास गरबा अने मटुकी फोड़ीने आनंद उल्लास साथे जन्माष्टमीनी उजवणी करवामां आवी हती। सीमाडा श्यामधाम चौक साई कृपा सोसायटी खाते आवेली श्री सद्गुरु चेरिटेबल ट्रस्ट संचालित एसवी मॉडर्न संकुलमां आज जन्माष्टमीना पर्वनी उजवणीनुं आयोजन करवामां आव्युं हतुं। जेने लई आजे कृष्ण जन्मोत्सवने अनुरूप गामडानी थीम पर शाळाने शणगार करवामां आव्यो हतो। जेरे बालगोपाल श्री कृष्णने टोपलामां बेसाडीने जेवी रीते वासुदेव मथુરાથી ગોકુલ જાય છે તેમજ શાળાના વિદ્યાર્થી દ્વારા વાસુદેવ બનીને બાલગોપાલની શાળા પર પ્રધરામણી કરવામાં આવી હતી, જે બાદ શાળાના વિદ્યાર્થીઓ દ્વારા ઉત્સાહથી શ્રી કૃષ્ણને ઝુલાવી આરતી કરવામાં આવી હતી। શાળાના વિદ્યાર્થીઓ અને શિક્ષકોએ બાલગોપાલની પધરામણી બાદ રાસ ગરબા અને મટુકી ફોડી જાણે કૃષ્ણના બાળપણને આનંદ ઉત્સાહથી માનવ્યો હતો। તેમજ અંતે શાળાના આચાર્ય અંગિતભાઈ મુંજાણી, જસમીનભાઈ પાકડા સહિત શિક્ષણગણ દ્વારા વિદ્યાર્થીઓને જન્માષ્ટમીની શુભકામનાઓ પાઠવવામાં આવી હતી। જ્યારે શાળાના આજના ઉત્સવમાં સંકુલના તમામ વિદ્યાર્થીઓની સાથે સ્થાનિક લોકો પણ આનંદ સાથે જોડાયા હતા અને કૃષ્ણ જન્મોત્સવનો લાભ લીધો હતો। કોરોનાની મહામારી અને ત્રીજી લહેરની આશંકાના પગલે વનિતા વિશ્રામ સંચાલિત શ્રીમતી પાર્વતીબેન દેસાઈ વિદ્યાકુંજ પ્રી પ્રાઇમરી અંગ્રેજી માધ્યમમાં જન્માષ્ટમીની વર્ચ્યુઅલ રીતે ઉજવણી કરવામાં આવી હતી। ભારત દેશમાં શ્રાવણ વદ 8મના દિવસે ભગવાન શ્રી કૃષ્ણના જન્મદિવસ તરીકે ધામધૂમપૂર્વક ઉજવવામાં આવે છે, ત્યારે આ વર્ષે કોરોનાની મહામારી અને ત્રીજી લહેરની આશંકાના પગલે વનિતા વિશ્રામ સંચાલિત શ્રીમતી પાર્વતીબેન દેસાઈ વિદ્યાકુંજ પ્રી પ્રાઇમરી અંગ્રેજી માધ્યમમાં જન્માષ્ટમીની વર્ચ્યુઅલ રીતે ઉજવણી કરવામાં આવી હતી। આચાર્ય શ્રીમતી જ્યોતિકાબેનના આગેવાની હેઠળ વાલીઓએ ઘરે બેઠા આ ઉજવણીમાં ભાગ લીધો હતો, જેમાં વિદ્યાર્થીઓએ જુદી જુદી એક્ટિવિટી જેવી કે માટલી ડેકોરેશન, વાંસળી ડેકોરેશન, મુકુટ બનાવવા, કૃષ્ણ રાધાના પહેરવેશ ગેટઅપમાં તૈયાર થઈને ઓનલાઈન ભાગ લીધો હતો। બીજી તરફ સ્કૂલમાં શિક્ષકો અને પ્રિન્સિપાલ દ્વારા પાણનું ઝુલાવવું, મટકી ફોડ, રાસ વગેરે કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું।
मैं ज्योतिका रामनानी वनिता मिश्रा, मैं की प्राइमरी प्रिंसिपल हूँ इंग्लिश मीडियम की। आज हमने वर्चुअली मोबाइल के थ्रू बच्चों को कृष्ण जन्माष्टमी का महत्व समझाया। इसमें हमने कृष्ण के बाल स्वरूप से लेकर उनके बड़े स्वरूप तक पूरी गाथा बच्चों को समझाई है। हमने उनका बर्थडे सेलिब्रेट किया क्योंकि कृष्ण जन्माष्टमी उनका बर्थडे होता है, और हमने झूला झुलाया, उनको आरती करी उनकी, हमने मट्टी फोड़ का प्रोग्राम किया, और फिर जैसे ही कृष्ण बड़े होते हैं गोपियों के साथ उनका रास भी हमने यहाँ पे डिपिक्ट करके दिखाया। बच्चों को वैसे हर साल हमारे स्कूल में आते हैं, हम बहुत अच्छे से ग्रैंड फेस्टिवल करते हैं क्योंकि गुजरात का ये बहुत इंपॉर्टेंट फेस्टिवल है। कान्हा कृष्णा जी जो है गुजरात के प्राइम, जैसे प्राइम मिनिस्टर है, ऐसे कान्हा जी जो है गुजरात के प्राइम भगवान माने जाते हैं। तो इसलिए आज जो है बच्चों को वर्चुअली हमने पूरा महत्व समझाया कि हम क्यों सेलिब्रेट करते हैं जन्माष्टमी। बच्चे यहाँ पे प्रेजेंट नहीं है लेकिन उन्होंने मोबाइल के थ्रू सारी एक्टिविटीज परफॉर्म करी, पूरा प्रोग्राम देखा और उतना ही एंजॉय किया जितना वो यहाँ पे प्रेजेंट होके एंजॉय करते हैं। કોરોનાએ અનેક લોકોના જીવ લીધા છે અને જીવની સાથે લોકોની રોજગારી પણ છીનવી લીધી છે, ત્યારે તહેવારોના સમયે વેપાર કરતા લોકોની હાલત કફોડી બની છે। છેલ્લા 2 વર્ષથી કોરોનાના કારણે જન્માષ્ટમીના તહેવાર નિમિત્તે માટલી ફોડવા પર પ્રતિબંધ લગાવાતા માટલી વેચનારના ધંધાને માઠી અસર પહોંચી છે। છેલ્લા 2 વર્ષથી કોરોનાના કારણે દરેક ધાર્મિક તહેવારો પર રોક લગાવવામાં આવી છે। હિન્દુ ધર્મના તહેવારોની જ્યારે ઉજવણી કરવામાં આવી છે ત્યારે અનેક લોકો ઉજવણીમાં વપરાતા સામાનને વેચી રોજગારી મેળવી લેતા હોય છે, પરંતુ હાલ તહેવારોની ઉજવણી ન થતા રોજીરોટી મેળવવા લોકોને ઘણી માઠી અસર થઈ રહી છે। રક્ષાબંધન બાદ આવતા જન્માષ્ટમીના તહેવારને ગોકુલ આઠમના દિવસે મટકી ફોડીને ઉજવવામાં આવે છે અને કોરોનાના કારણે આ વર્ષે પણ માટલી ફોડવા પર પ્રતિબંધ લગાવી દેવામાં આવ્યો છે। છેલ્લા 2 વર્ષથી માટલી ફોડવા પર પ્રતિબંધ હોવાથી માટલી વેચવાવાળાની હાલત કફોડી બની છે। જન્માષ્ટમી તહેવાર નિમિત્તે માટીના વાસણ વેચતા લોકો આખા વર્ષ દરમિયાનની કમાણી કરી લે છે। 2 વર્ષ પહેલા સુરતમાં એક માટીના વાસણ વેચનાર જન્માષ્ટમી દરમિયાન આશરે ઓછામાં ઓછું 700 થી 800 માટલી વેચતો હોય છે, પરંતુ ગયા વર્ષની જો વાત કરવામાં આવે તો માત્ર 30 થી 40 જ માટલીનું વેચાણ કર્યું હતું અને આ વર્ષે પણ આવી જ હાલત રહેશે તેવી આગાહી વેપારી કરી રહ્યા છે। રાષ્ટ્રીય શાયર અને ગુજરાતના પ્રસિદ્ધ લોક સાહિત્યકાર ઝવેરચંદ મેઘાણીને 125મી જન્મ જયંતિ પ્રસંગે કસુંબીનો રંગ ઉત્સવની દક્ષિણ ગુજરાત યુનિવર્સિટી ખાતે વન આદિજાતિય મંત્રી ગણપતસિંહ વસાવાની પ્રેરક ઉપસ્થિતિમાં ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી। ગુજરાત રાજ્યના સૌરાષ્ટ્રના લોક સાહિત્યને ગીરના નેસ અને ડુંગરાળ વિસ્તારોમાંથી શોધી શોધીને લોકો સુધી પોતાની કલમથી પહોંચાડનાર રાષ્ટ્રીય શાયર ઝવેરચંદ મેઘાણીનો જન્મ 28 ઓગસ્ટ 1896ના રોજ ચોટીલામાં થયો હતો, જેની આજે 125મી જન્મ જયંતિની રાજ્યભરમાં ઉજવણી કરી મેઘાણીની રચનાઓને વધુ લોકભોગ્ય બનાવવાનું કાર્ય રાજ્ય સરકારે કર્યું હતું। આ પ્રસંગે મંત્રી વસાવાને ભાવવંદના કરતા જણાવ્યું કે રાજ્ય સરકાર ગુજરાતના સાહિત્ય અને સમૃદ્ધિના મૂલ્યોનું જાળવણી માટે કટિબદ્ધ છે। નર્મદ ઉમાશંકર જોશી, ઝવેરચંદ મેઘાણી જેવા અનેક ઉચ્ચ કોટિના લેખકો અને સાહિત્યકારોનું ગુજરાતી સાહિત્યમાં અમૂલ્ય યોગદાન રહ્યું છે। પોતાને પહાડનું બાળક તરીકે ઓળખનાર મેઘાણીને આઝાદીની લડતમાં અવનવી રચનાઓ દ્વારા યુવાનોમાં નવા જોમ અને જુસ્સા સાથે દેશદાઝનો માહોલ ઊભો કર્યો હતો। ગામડે ગામડે, ડુંગરે ડુંગરે ફરીને લોકોના કંઠે ગવાતા ગીતો અને કહેવાતી વાતોને પોતાની કલમે કંડારી મોંઘા મૂલા ગ્રંથોનું સર્જન કર્યું છે, જે આજે આપણને મળ્યું છે। ત્યારે આવી રચનાઓમાંથી આજની અને આવનારી પેઢીઓને પ્રેરણા મળે તે માટે રાજ્ય સરકાર તેમની જન્મ જયંતિની ઉજવણી કરી રહી હોવાનું તેમણે જણાવ્યું હતું। આ પ્રસંગે મંત્રીના હસ્તે જિલ્લાના ગ્રંથાલયોને ઝવેરચંદ મેઘાણીની રચનાઓના પુસ્તકોનો સેટનું વિતરણ કરવામાં આવ્યું હતું। સ્થાનિક કલાકારોએ મેઘાણી રચિત ચાંદો ઉગ્યો ચોકમાં, કસુંબીનો રંગ, ચારણકન્યા, શિવાજીનું હાલરડું જેવી રચનાઓને પોતાનો કંઠ આપી શ્રોતાઓએ રસ્તરબોળ કર્યા હતા। આ પ્રસંગે ધારાસભ્ય વિવેકભાઈ પટેલ, ધારાસભ્ય ઝંખનાબેન પટેલ, વી નર્મદ યુનિવર્સિટીના કુલપતિ કેએન ચાવડા, શહેર પ્રક્ષ પ્રમુખ નિરંજનભાઈ ઝાંઝમેરા, નિવાસી અધિક કલેક્ટર યોગરાજસિંહ ઝાલા, જિલ્લા શિક્ષણ અધિકારી રાજગુરુ, જિલ્લા રમતગમત અધિકારી દિનેશ કદમ વગેરે નગરજનો ઉપસ્થિત રહ્યા હતા। કોરોના કાળમાં આગામી દિવસોમાં જન્માષ્ટમી અને ગણેશ ઉત્સવમાં ભીડ ભેગી થવાની આશંકાએ પોલીસ દ્વારા ગાઈડલાઈન જાહેર કરવામાં આવી છે।
જેમાં જન્માષ્ટમીની મટકી ફોડના કાર્યક્રમોનું આયોજન કરી શકાશે નહીં। તે જ રીતે ગણેશ સ્થાપના વિસર્જનમાં મહત્તમ 15 વ્યક્તિઓ એક જ વાહનમાં જઈ શકશે। આ તહેવારોમાં કોરોનાનું સંક્રમણ ન થાય તે માટે પોલીસ દ્વારા જાહેરનામું બહાર પડાયું છે। જન્માષ્ટમીની રાત્રિના 12 વાગ્યા સુધી ઉજવણી કરી શકાશે, જેમાં સોશિયલ ડિસ્ટન્સિંગ અને માસ્ક ફરજિયાત રહેશે। મંદિર પરિસરમાં એક સમયે 100 લોકો દર્શન કરી શકશે, મટકી ફોડના કાર્યક્રમો કરી શકશે નહીં। સાર્વજનિક ગણેશ મહોત્સવમાં મહત્તમ 4 ફૂટ અને જ્યારે ઘરમાં મહત્તમ 2 ફૂટની મૂર્તિનું સ્થાપન કરી શકાશે। સાર્વજનિક ગણેશ મહોત્સવમાં પંડાલ અથવા મંડપ શક્ય એટલો નાનો રાખવાનો રહેશે। પૂજા આરતી અને પ્રસાદ વિતરણ કરી શકાશે, અન્ય ધાર્મિક કે સાંસ્કૃતિક કાર્યક્રમ કરી શકાશે નહીં। ગણેશ સ્થાપના અને વિસર્જન માટે મહત્તમ 15 વ્યક્તિઓ એક જ વાહન મારફતે જઈ શકશે। ઘરમાં સ્થાપના કરેલી મૂર્તિનું વિસર્જન ઘરે કરવા ઇતાવત છે। સ્થાનિક સત્તા મંડળે દ્વારા બનાવવામાં આવેલા કૃત્રિમ કુંડામાં મૂર્તિનું વિસર્જન કરવાનું રહેશે। ગણેશ મહોત્સવ દરમિયાન તારીખ 9-19 સુધી કર્ફ્યુ રાત્રિ 12 વાગ્યાથી લાગુ પડશે। સુરત મહાનગરપાલિકા દ્વારા રવિવાર અને સોમવારે એમ 2 દિવસ કોરોના રસીકરણનો કાર્યક્રમ બંધ રાખવામાં આવ્યો છે। આ બંને દિવસે તમામ રસીકરણ કેન્દ્રો બંધ રાખવામાં આવ્યા છે। સુરત શહેર જિલ્લામાં કોરોના સંક્રમણ કાબૂમાં આવી રહ્યું છે, જ્યારે બીજી તરફ સુરત મહાનગરપાલિકા દ્વારા કોરોના રસીકરણ ઝડપી કરી દેવામાં આવ્યું છે। શહેરમાં બીજો ડોઝ લેવા માટે લોકો ઝડપથી કેન્દ્ર પર પહોંચે તે માટે પાલિકા દ્વારા અભિયાન પણ ચલાવવામાં આવી રહ્યું છે। જ્યારે આજે કોરોના રસીકરણ માટે 116 સેન્ટર જાહેર કરવામાં આવ્યા હતા, જેમાં 58 સેન્ટર પર કોવિશિલ્ડનો પ્રથમ ડોઝ આપવામાં આવ્યો હતો, જ્યારે બીજો ડોઝ માટે સેન્ટર વધારી 39 કરવામાં આવ્યા છે। સગર્ભા અને 65 વર્ષથી વધુ વયના લોકો માટે 11 સેન્ટર કોવેક્સિન રસી આપવામાં આવી હતી, જ્યારે આજે સાંજે વેક્સિનેશન કાર્યક્રમ 2 દિવસ માટે બંધ રાખવામાં આવ્યો હોવાની જાહેરાત કરવામાં આવી છે। સુરત મહાનગરપાલિકા દ્વારા આવતીકાલે રવિવારે અને સોમવારે એમ 2 દિવસ રસીકરણનો આ કાર્યક્રમ બંધ રાખવામાં આવ્યો છે, જે સુરત મહાનગરપાલિકાના આરોગ્ય ખાતે જાહેર કરવામાં આવ્યો છે। એટીએમ મશીન સાથે છેડછાડ કરીને કેશ ટ્રેનનો ઈ લોકનો પાસવર્ડ બદલીને કેશ ટ્રેનમાંથી રોકડ રકમ ચોરી કરવાની ઘટના સામે આવી છે। આ પ્રકારે ચોરીનો સુરતમાં પહેલો કિસ્સો છે। કુલ 1,87,000 રૂપિયા ચોરી કરી ચોર નાસી ગયો હતો। લાલગેટ પોલીસના જણાવ્યા અનુસાર મોગલીસરામાં યુકો બેંક છે અને બેંકથી 200 મીટરના આઈપી મિશન સ્કૂલની પાસે મોમ્બાસા હાઉસમાં બેંકનું એટીએમ મશીન મૂક્યું છે। તારીખ 9 ઓગસ્ટના રોજ બેંક કર્મચારીએ ઓનલાઈન ડેટા ચેક કરતા એટીએમ મશીન બંધ હતું। મશીનના રિપેરિંગ માટે ઇજનેરને આવતા મશીનના હાર્ડડિસ્કમાં ખામી જણાઈ હતી। જૂની હાર્ડડિસ્ક કાઢીને તેને તપાસ માટે ચેન્નઈ મોકલી આપી હતી। બેંકના કર્મચારીએ મશીનમાંથી કેશ ટ્રે કાઢવા માટે પાસવર્ડ નાખ્યો હતો, પરંતુ તે ખોટો બતાવતા હતા। કેશ ટ્રે ન ખુલતા બેંક કર્મચારીની હાજરીમાં જ કેશ ટ્રેનો દરવાજો તોડવામાં આવ્યો હતો અને ત્યારે જણાવ્યું કે મશીનમાંથી 1,87,000 રૂપિયા ચોરાઈ ગયા છે। પહેલા મશીનમાં રૂપિયા 6,66,000 જમા કરાવ્યા હતા, હવે મશીનમાં માત્ર રૂપિયા 4,79,000 મળ્યા હતા। સીસીટીવી કેમેરા ચેક કરતા એક યુવકે લાકડીથી કેમેરામાં છેડછાડ કરી હતી, જે હાર્ડડિસ્ક તપાસ માટે ચેન્નઈ મોકલી આપી હતી તેનો રિપોર્ટ આવ્યો હતો। તેમાં જણાવ્યું કે અજાણ્યાએ એટીએમ કેશ ટ્રેનો ઈ લોકનો પાસવર્ડ કોઈ રીતે બદલી રૂપિયા કાઢી નાખ્યા હતા। યુકો બેંકના મેનેજર શ્રી હરિ પારગામકરે લાલગેટ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી છે। સુરતના વેસુ વિસ્તારમાં કોસ્મેટિકની દુકાનમાંથી ઠગબાજ મહિલા અને ગઠિયો રૂપિયા 13,700નો કોસ્મેટિક સામાનની ખરીદી કરી ઓનલાઈન ચૂકવવાનું કહી રૂપિયા ન ચૂકવતા પોલીસે ફરિયાદ નોંધી તપાસ હાથ ધરી છે। ઠગબાજોએ પેટીએમ કરી સક્સેસફુલીનો સ્ક્રીનશોટ બતાવી રૂપિયા ચૂકવી દીધા હોવાનું કહી દીધા બાદ ચાલ્યા ગયા હતા અને છેતરપિંડી થઈ હોવાનું વેપારીને ધ્યાનમાં આવ્યું હતું। ઠગબાજોની નવી મોડલ ઓપરેન્ટરી સામે આવતા ઉમરા પોલીસે તપાસ હાથ ધરી છે। પીપલોદમાં રાજન થિયેટરની પાછળ મિલાનો હાઇટ્સમાં રહેતા રાજુભાઈ અર્જનભાઈ મેત્રાએ જણાવ્યું હતું કે તેઓ કોસ્મેટિકના વ્યવસાય સાથે સંકળાયેલા છે। વેસુમાં સિદ્ધિવિનાયક મંદિર પાસે આવેલ એક્ઝોલ શોપર્સમાં તેઓ ફેન્સી કલેક્શનના નામથી દુકાન ધરાવે છે। ગત તારીખ 27માનો જ રાત્રે એક મહિલા અને એક યુવક દુકાનમાં કોસ્મેટિક સામાનની ખરીદી કરવા માટે આવ્યા હતા। બંને ભેગા મળી દુકાનમાંથી કુલ 13,700 રૂપિયાના સામાનની ખરીદી કરી હતી। આ ખરીદી બાદ તેઓએ પેમેન્ટ પેટીએમથી ચૂકવવાનું કહ્યું હતું।
બંને ભેજા બાજુએ 13,700 રૂપિયા પેટીએમ કરવાની તેની સામે પ્રોસેસ કરી પેમેન્ટ સક્સેસફુલી થયાનું બતાવી ખોટો મેસેજ મોકલી વિશ્વાસમાં લઈ શોપમાંથી સામાન લઈ નીકળી ગયા હતા. જો કે પાછળથી જાણ થઈ કે તેના ખાતામાં પૈસા આવ્યા નથી, જેથી તેઓએ આ મામલે પોલીસ ફરિયાદ નોંધાવતા પોલીસે બંને સામે ઠગાઈનો ગુનો નોંધ્યો અને સીસીટીવીના આધારે વધુ તપાસ હાથ ધરી છે. સુરતના લિંબાયતની સાંઈ કૃપા સોસાયટીમાં એક બાઇક અચાનક ધડાકા સાથે સળગી જતા લોકો ડરના મારે બહાર દોડી આવ્યા હતા. એટલું જ નહીં પણ બાઇકની આગમાં બાજુમાં પાર્ક એક સાયકલ પણ ચપેટમાં આવી જતા આખી સળગી ગઈ હતી. જો કે ફાયરની ટીમ સમયસર દોડી આવતા પાલિકાના ટેમ્પાને બચાવી લેવાયું હતો. આગ લાગવા પાછળનું કોઈ કારણ જાણી શકાયું નહોતું. મૂળ મહારાષ્ટ્રના અને રત્નકલાકાર તરીકે કામ કરતા યોગેશ મહેન્દ્ર જાદવે જણાવ્યું હતું કે કંઈ ખબર જ ન પડી, બસ ધડાકાનો અવાજ આવ્યો ને દોડીને નીચે ઉતર્યા તો બાઇક સળગી રહી હતી. કંઈ સમજ પડે તે પહેલાં તાત્કાલિક ફાયરને જાણ કરી હતી. ફાયરની ટીમ આવે તે પહેલાં બાજુમાં પાર્ક એક નવી જ સાયકલ પણ આગની ઝપેટમાં આવી ગઈ હતી. નજરની સામે જ બંને બળીને ખાખ થઈ ગયા હતા. બાઇક તો 2016નું મોડલ હતું, જો કે બર્નિંગ બાઇકની આગથી પાલિકાના ટેમ્પાને બચાવી લેવાયું હતું. ફાયરની ટીમ આવ્યા બાદ ગણતરીની મિનિટોમાં આગને કાબૂમાં આવી ગઈ હોવાનું યોગેશભાઈ વધુમાં જણાવ્યું હતું. સુરત મહાનગરપાલિકા સંચાલિત મસ્કતી હોસ્પિટલમાં બે બિલાડીઓ મેડિકલ સ્ટાફની જેમ બોર્ડમાં સમયાંતરે રાઉન્ડ પર આવતી હોય તેમ રહેતી હોવાથી દર્દીઓમાં ચર્ચાનો વિષય બન્યો છે. વળી બિલ્લીબેનના મ્યાઉ મ્યાઉના અવાજથી દર્દીઓ પણ બે ઘડી પોતાના દુઃખને ભૂલી થોડું મનોરંજન માણી લેતા હોવાનો અહેસાસ કરે છે. સમયસર સવાર સાંજ વોર્ડમાં ફરતી આ બંને બિલાડીઓ દર્દીઓના સગાઓના હાથે ભોજન ખાઈ વોર્ડમાંથી બહાર જતી છે. બંને બિલાડીઓની એક ખાસ વાત એ છે કે બિંદાસ રહેને કા ઓર ખા પી કે મસ્ત રહેને કાનો સંદેશો આપતી હોવાનું ઘણા લોકોએ કહ્યું છે. દર્દીઓના સગાઓ સાથે વાત કર્યા બાદ જાણવા મળ્યું કે આ બંને બિલાડીઓ હોસ્પિટલની મહેમાન નહીં પણ સભ્ય હોય તેમ સમયસર ડોક્ટરો અને પરિચારિકાઓની જેમ રાઉન્ડ લે છે. ખાસ કરીને ભૂખી થઈ હોય તો ક્યાં દર્દી દુઃખી થતો હોય ત્યારે આ બંને બિલાડીઓના વોર્ડમાં આવતાની સાથે જ દર્દીઓનો દર્દ પણ જતો રહે છે. બિલાડીઓ પણ ગેલમાં આવી જમીન પર આડોટીને ખેલ કરતી હોય છે. આ બંને બિલાડીઓની ખાસ વાત એ છે કે બિંદાસ રહેને કા ઓર ખા પી કે મસ્ત રહેને કા દર્દીઓ કે સગાઓને હેરાન નથી કરતી અને બીજું કે એમનું ભોજન કે પ્રવાહી બગાડતી નથી. બસ બંને બિલાડીઓનું મ્યાઉ મ્યાઉનો કલ્પનાથી દર્દીઓ પણ ખુશ અને પ્રફુલ્લિત થઈ જાય છે. ભલે અહીંયા ડોક્ટર અને પરિચારિકા દર્દીઓની સારવાર કરતી હોય છે, પણ આ બંને બિલાડીઓ વોર્ડમાં પ્રવેશ્યા બાદ દર્દીઓ ચોક્કસ ઉત્સાહિત થઈ જાય છે. સુરત પાવર લિફ્ટિંગમાં દિલ્હીમાં ખાતે યોજાયેલી ઇન્ડિયન પાવર લિફ્ટિંગ ફેડરેશન કોમ્પિટિશનમાં 10 લોકોએ ગોલ્ડ મેડલ મેળવીને સુરતીઓનું નામ રોશન કર્યું હતું. દિલ્હી ખાતે 6 ઓગસ્ટના રોજ આ સ્પર્ધા યોજાઈ હતી. ફિટનેસને લઈને નિયમિત પાવર લિફ્ટિંગ કરતા સુરતના રાંદેર વિસ્તારમાં કિંગ્સ જીમ પાવર લિફ્ટિંગ એકેડમી સઈદ તાજુદ્દીના દ્વારા છેલ્લા 1 વર્ષથી સ્લમ વિસ્તારમાં સ્થાનિક લોકોને ફિટનેસની ટ્રેનિંગ કરાવી રહ્યા હતા, ત્યારે 6 ઓગસ્ટમાં દિલ્હી ખાતે દરેક રાજ્યના લોકો ઇન્ડિયન પાવર લિફ્ટિંગ ફેડરેશન કોમ્પિટિશન યોજાઈ હતી, જેમાં કિંગ્સ જીમ પાવર લિફ્ટિંગ એકેડેમીની ટીમમાં 10 યુવક યુવતીઓએ બાજી મારી 10 ગોલ્ડ એવોર્ડ હાંસલ કર્યા હતા. સૈયદભાઈએ જણાવ્યું હતું કે 6 ઓગસ્ટના રોજ નેશનલ રમવા ગયા હતા, જ્યાં અમે ગોલ્ડ મેડલ મેળવ્યો હતો. હું એક પોતે પ્રોફેશનલ પાવર લિફ્ટર છું. મારી પાસે 8 ગોલ્ડ મેડલ છે. મેં જીમ ખોલ્યા બાદ 1 જ વર્ષમાં બાળકોને ટ્રેનિંગ આપી હતી અને હવે બાળકોને પણ ગોલ્ડ મેડલ મેળવી સુરતનું નામ રોશન કર્યું હતું. આ 6 સ્પર્ધા દિલ્હીમાં 6 ઓગસ્ટના રોજ યોજાઈ હતી, જેમાં 300થી વધુ લોકોએ ભાગ લીધો હતો. જ્યારે મારા વિદ્યાર્થીઓએ ગોલ્ડ મેડલ જીત્યો ત્યારે મને ખૂબ જ ગર્વ થાય છે. એ 6 ઓગસ્ટે નેશનલ રમવા ગયેલા છે, તો અમે લોકોએ ત્યાં ગોલ્ડ મેડલ પ્રાપ્ત કર્યું. ને મેં એક પ્રોફેશનલ પાવર લિફ્ટર છું ને મેં મારી અચીવમેન્ટની અંદર મેં સ્ટ્રેન્થ લિફ્ટિંગની અંદર ઇન્ટરનેશનલ રમેલી છે ને પાવર લિફ્ટિંગની અંદર નેશનલ સુધી હું પહોંચેલું છું. મારી પાસે 8 ગોલ્ડ મેડલ છે નેશનલની અંદર. ને મેં હમણાં રિસન્ટલી આ જીમ ખોલ્યું. આ જીમ ખોલ્યા પછી મેં મારા સ્ટુડન્ટ્સને પ્રિપેર કર્યા. આ બધા નાના નાના છોકરાઓ છે, એ લોકોને 1 જ વર્ષની અંદર એ લોકોએ એટલી સારી લિફ્ટિંગ કરીને એ લોકોએ બધાએ આ ગોલ્ડ મેડલનું અચીવમેન્ટ્સ કરેલું છે.
गोल्ड मेडलनो अचीवमेंट करूँ छे, गोल्ड सिल्वर ब्रॉन्ज बधा अचीवमेंट करीने लोकोए पोताने स्ट्रॉन्ग कर्युं छे। हूँ बधाने एक ज मैसेज आपवा माँगु छूँ कि भाई तमे कोई भी फील्डमां हो तमे पोताने एकदम स्ट्रॉन्ग वे थी तमे करशो तो तमे भी अचीवमेंट प्राप्त करी शकशो। જન્માષ્ટમીની ઉજવણી નિમિત્તે હવે સમગ્ર દેશભરમાં વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા ઉજવણીની તૈયારી કરવામાં આવી રહી છે। 1964માં વિશ્વ હિન્દુ પરિષદની જન્માષ્ટમીના દિવસે સ્થાપના થઈ હતી। વિશ્વ હિન્દુ પરિષદ 57 વર્ષ પૂર્ણ કરી 58 વર્ષમાં પ્રવેશ કરી રહી છે, ત્યારે રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય સ્તરે કૃષ્ણ જન્મોત્સવની તૈયારીની રૂપરેખા તૈયાર કરવામાં આવી છે। વિશ્વ હિન્દુ પરિષદના દક્ષિણ પ્રાંતમાં 3000 જેટલા કાર્યક્રમો આપવામાં આવશે। સુરત શહેરમાં 300 જેટલા કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે। દુર્ગા વાહિની અને માતૃશક્તિ સંગઠન દ્વારા 70 કરતા વધુ સ્થળ પર કૃષ્ણ મહોત્સવનું આયોજન કરવામાં આવશે। કૃષ્ણ જન્મોત્સવના ઉજવણીના કાર્યક્રમ સ્થળ પર વિશ્વ હિન્દુ પરિષદના કાર્યકર્તાઓ જે અત્યાર સુધી વિશ્વ હિન્દુ પરિષદે કરેલા કાર્ય અંગે તેમજ આવનારા દિવસોમાં કયા પ્રકારનું આયોજન કરશે તે અંગે લોકોને માહિતગાર કરવામાં આવશે। વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા રામ જન્મભૂમિ અભિયાન અને સફળતાપૂર્વક પૂર્ણ કર્યા બાદ હવે મથુરા ખાતે ભવ્ય કૃષ્ણ ભગવાનના મંદિરનું નિર્માણ થાય તે દિશામાં ધીરે ધીરે અભિયાન શરૂ કરવાનો માટેનો પાયો નાખતો હોય તેવું લાગી રહ્યું છે। મથુરા કૃષ્ણ ભગવાનના જન્મસ્થળને લઈને પણ કેટલાક વિવાદો ઘણા વર્ષોથી ચાલી રહ્યા છે। રામ જન્મભૂમિની માફક જ એક જન આંદોલન કૃષ્ણ જન્મભૂમિ ખાતે ભવ્ય મંદિર બનાવવાને લઈ શરૂ કરવામાં આવશે તે પ્રકારનું આયોજન વિશ્વ હિન્દુ પરિષદનું દેખાઈ રહ્યું છે। વિશ્વ હિન્દુ પરિષદના દક્ષિણ પ્રાંતમાં સંયોજક દિનેશ નાવડિયાએ જણાવ્યું હતું કે હિન્દુ ધર્મ સંસ્કૃતિ યુવાનોમાં જીવંત રહે તેવા પ્રયાસો વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા હર હંમેશ કરવામાં આવતા હોય છે। વિશ્વ હિન્દુ પરિષદની સ્થાપનાને 57 વર્ષ પૂર્ણ થવા જઈ રહ્યા છે। 58 વર્ષમાં વિશ્વ હિન્દુ પરિષદ પ્રવેશવાની સાથે જન્માષ્ટમીનો ઉત્સવ દેશ અને વિદેશોમાં યોજવાનું આયોજન કરવામાં આવી રહ્યું છે। વિધર્મી તાકાતો સામે પોતાના ધર્મના સંસ્કારોને જાળવી રાખવા માટે લોકોને જાગૃત કરવામાં આવશે। વિશ્વ હિન્દુ પરિષદની સ્થાપના 1964 29 ઓગસ્ટના દિવસે થયેલી। હિન્દુ સમાજને એકત્ર કરવા માટે આ વિશ્વ હિન્દુ પરિષદના સ્થાપના થયેલી અને આજે 57 વર્ષ પૂરા થઈ અને 58 વર્ષમાં જ્યારે પ્રવેશે છે વિશ્વ હિન્દુ પરિષદ ત્યારે સમગ્ર ભારતની અંદર અલગ અલગ વિસ્તારોની અંદર સાથે સાથે આંતરરાષ્ટ્રીય લેવલ ઉપર પણ જન્માષ્ટમીની ખૂબ મોટા પાયા ઉપર ઉજવણી થાય એની માટે વિશ્વ હિન્દુ પરિષદ કાર્યબદ્ધ છે અને એની માટેના કાર્યક્રમો પણ અમે આપ્યા છે। મને એ વાતનો ગૌરવ છે કે દક્ષિણ પ્રાંત વિશ્વ હિન્દુ પરિષદના માધ્યમથી સમગ્ર દક્ષિણ ગુજરાતની અંદર 3000 કરતાં વધારે સ્થાન ઉપર જન્માષ્ટમીની ઉજવણી થશે। સુરત મહાનગરની અંદર પણ 300 કરતાં વધારે સ્થાનો ઉપર દુર્ગા વાહિની અને માતૃશક્તિ દ્વારા પણ 70 સ્થાનો કરતાં વધારે સ્થાનો ઉપર જન્માષ્ટમીની ઉજવણી કરવામાં આવશે। આપણે સૌ જાણીએ છીએ કે જે પ્રમાણે વિધર્મીઓના દ્વારા અલગ અલગ ડેની ઉજવણીઓ થાય છે ભારતના હિન્દુ સમાજના યુવાધનને ભારતની સંસ્કૃતિના તહેવારોની ઝલક એમની જાણકારી એમની ઓળખ રહે એની માટેના પણ આ અમારો પ્રયત્ન છે અને આવતા દિવસે જન્માષ્ટમી ખૂબ મોટા પાયામાં ઉજવાય એની માટે દક્ષિણ પ્રાંત અને ખાસ કરીને સુરત મહાનગર દ્વારા હાલમાં ખૂબ મોટા પ્રમાણમાં બેનરો પણ જનજાગૃતિ માટે વિશ્વ હિન્દુ પરિષદના માધ્યમથી અમે લગાવી રહ્યા છીએ। સુરતમાં ઉધના સહિતના વિસ્તારોમાં અનેક ચોરીના બનાવો બની રહ્યા છે અને તસ્કરોએ જાણે પોલીસનો ડર ન હોય તેમ ચોરીને અંજામ આપી રહ્યા છે। ઉધનામાં તસ્કરોએ દુકાનોને ટાર્ગેટ કરી 3 દુકાનના તાળા તોડી હાથફેરો કરી ફરાર થઈ ગયા હતા। તસ્કરો દુકાનમાં લાગેલા સીસીટીવીમાં ચોરી કરતા કેદ થઈ ગયા હતા। ઉધના વિસ્તારમાં હરિનગર 3માં આવેલા વિવિધ દુકાનોમાં રાત્રિ દરમિયાન તસ્કરોએ ટાર્ગેટ કરી હતી। તસ્કરોએ હરિનગરમાં આવેલા શ્રી દુર્ગા લક્ષ્મી ડેરી નામની દુકાનનું શટર ઊંચું કરી અંધ પ્રવેશ કરીને તસ્કરોએ હાથફેરો કરી નાસી ગયા હતા, જે બાદ રાજેશ્વર પ્લાઝા BRCમાં ઉમિયા પાન કોલ્ડ્રિંક્સ અને ઉમિયા ટી સેન્ટરમાં પણ તાળા તોડી તસ્કરોએ ચોરી કરી હતી, જે ચોરી થયાની જાણ સવારે દુકાન માલિકને થતાં તેમણે તાત્કાલિક પોલીસને આ અંગે જાણ કરી હતી, જેના પગલે પોલીસે ઘટનાસ્થળે પહોંચી ચોરીની ફરિયાદ નોંધી સીસીટીવીના આધારે તપાસ શરૂ કરી હતી।
હવે જોઈએ સૌરાષ્ટ્ર રાજ્ય અને દેશ વિદેશના મુખ્ય સમાચાર. વરસાદ ખેંચાતા આગામી 1 સપ્ટેમ્બરે રાજ્યમાં દુષ્કાળ જાહેર થવાની સંભાવના. ભાવનગરમાંથી રૂપિયા 2,750 કરોડનું બોગસ બિલિંગ કૌભાંડ ઝડપાયું. નાયબ મુખ્યમંત્રી નીતિન પટેલે ભારત માતા મંદિર ખાતે વિવાદસ્પદ મંદિર આપ્યું. રાજકોટમાં બિલ્ડર ગ્રુપમાંથી આઈટીને રૂપિયા 300 કરોડના આર્થિક વ્યવહારોને લગતી વિગતો હાથ લાગી. કાબુલ એરપોર્ટ હુમલામાં આઈએસઆઈએસ કેસ સાથે કેરલાના 14 લોકોનું કનેક્શન ખોલ્યું. આ તમામ સમાચારો વિગતે જોઈશું, એ પહેલા લઈએ એક વિરામ. વિરામ બાદ આપ સૌનું ફરી સ્વાગત છે. સમાચારો વિગતે જોઈએ. ગુજરાતની રૂપાણી સરકારના માથે નવી મુસીબત આવી છે. કોરોના મહામારીની બીજી લહેરને ભૂલો બાદ ત્રીજી લહેરની તૈયારી ચાલી રહી છે, તો બીજી બાજુ આ વર્ષે ચોમાસું પણ નિષ્ફળ જઈ રહ્યું હોવાથી નદી તળાવો અને ડેમોમાં પાણી ખૂટી રહ્યા છે, જેના કારણે ખેતી માટેનું પાણી બંધ કરી માત્ર પીવાનું પાણી આપવા સરકારે નિર્ણય કરતા ખેડૂતોની સ્થિતિ કફોડી બની ગઈ છે. રાજ્યના વિવિધ જિલ્લાઓમાંથી પાણીના પોકાર ઊભા થયા હતા. વરસાદ ખેંચાતા હવે ગુજરાતમાં દુષ્કાળના ડાકલા વાગી રહ્યા છે. પાક સુકાઈ રહ્યા છે અને ખેડૂતોની હિંમત તૂટી ગઈ છે, ત્યારે 1 સપ્ટેમ્બરથી રાજ્ય સરકાર અનાવૃષ્ટિ અંગે નિર્ણય કરવા એક્શન મોડમાં આવી છે. વર્તમાન સ્થિતિને જોતા સવારે સરકારે રાહત કાર્યનો સર્વે કરવા જિલ્લા કલેક્ટરને સૂચના આપી છે. હાલ રાજ્યના મોટાભાગના જળાશયોમાં તળિયા દેખાવા લાગ્યા છે, ત્યારે રાજ્યના 60 જેટલા ડેમમાં પીવાનું પાણી આરક્ષિત રાખવામાં આવશે, તો દુષ્કાળગ્રસ્ત જિલ્લાઓમાં મનરેગાના કામો હેઠળ રોજગારી આપવાનું આયોજન થઈ શકે છે. રાજ્યમાં ચોમાસાના વરસાદમાં 45% ઘટ હોવાથી ઉત્તર ગુજરાત, સૌરાષ્ટ્ર, કચ્છ અને અમદાવાદમાં પરિસ્થિતિ ગંભીર બની રહી છે, જેના કારણે સચિવાલયમાં પણ ધારાસભ્યો અને સાંસદો પોતાના વિસ્તારમાં પાણી આપોની રજૂઆત કરવા દોડી રહ્યા છે. આ વર્ષે હજુ સુધી રાજ્યમાં સરેરાશ 55% વરસાદ થયો છે, પરિણામે ખેતી અને પીવાના પાણી માટે સચિવાલયમાં ભાજપના ચૂંટાયેલા સભ્યો અને ભાજપના સંગઠનના પ્રતિનિધિઓ પાણી માંગે છે. ભાવનગર અને જીએસટી ચોરીને સાપેક્ષ સંબંધ હોય તે રીતે આખા રાજ્યના કૌભાંડીઓ ભાવનગરથી બોગસ બિલિંગ, ખોટી વેરાશાખ લેવા જેવા ખોટા કામને અંજામ આપી રહ્યા છે. આવા કૌભાંડીઓની ફરતે ગાળિયા વધુ તંગ બનાવવાની સાથે સ્ટેટ જીએસટી દ્વારા ભાવનગરના 229 પેઢીઓમાં 2,750 કરોડોનું બોગસ બિલિંગ ઝડપાયું હોય અને રજીસ્ટ્રેશન રદ કરી નાખવામાં આવ્યા છે અને તેઓની જમા રહેલી વેરા શાખા સરકારી તિજોરીમાં જમા કરાવી દેવાની કામગીરી ચાલી રહી છે. બીજી તરફ નવા રજીસ્ટ્રેશનની પ્રક્રિયા પણ વધુ કડક બનાવવામાં આવી રહી છે. સ્ટેટ જીએસટીના ભાવનગર એકમ દ્વારા શંકાસ્પદ વ્યવહારો ધરાવતી પેઢીઓને ડેટા એનાલિસિસના આધારે તારવવામાં આવી રહી હતી અને અમદાવાદ, સુરતના ઇન્સ્પેક્ટરોની સાથે મળી ભાવનગરમાં 322 પેઢીઓમાં કરવામાં આવેલી ચકાસણીઓમાંથી 229 પેઢીઓ બોગસ મળી આવી હતી અને આવી પેઢીઓના રજીસ્ટ્રેશન રદ કરવાની પ્રક્રિયા શુક્રવારે આગળ ધપાવવામાં આવી છે. સ્થળ ચકાસણી દરમિયાન સ્ટેટ જીએસટીના અધિકારીઓ દ્વારા પેઢીના સરનામા, દસ્તાવેજો, માલિકોનું નામ રજીસ્ટ્રેશનમાં દર્શાવવામાં આવ્યા મુજબનો ધંધો થાય છે કે કેમ, ટ્રેડિંગ કંપની હોય તો ખરીદ વેચાણની માહિતી, સ્ટોરેજ ગોડાઉન સહિતની ચકાસણીઓ કરવામાં આવી હતી. પ્રાથમિક રીતે ડેટા એનાલિસિસમાં જ પેઢીઓની પ્રવૃત્તિ શંકાસ્પદ જણાઈ આવી રહી હતી અને તેની તલસ્પર્શી ચકાસણી કરવામાં આવતા 72% કિસ્સામાં પેઢીઓ બોગસ મળી આવી છે. ગુજરાતના નાયબ મુખ્યમંત્રી નીતિન પટેલે ખૂબ જ વિવાદિત અને ચોંકાવનારું નિવેદન આપ્યું છે. તેમના કહેવા પ્રમાણે બંધારણ, ધર્મનિરપેક્ષતા અને કાયદાની વાત ત્યાં સુધી ચાલશે જ્યાં સુધી હિન્દુ બહુસંખ્યક છે. વધુમાં જણાવ્યું કે મારા શબ્દો લખી લ્યો, જો હિન્દુઓની સંખ્યા ઘટી તો દિવસે ને દિવસે કોઈ કોર્ટ કચેરી હશે, ના કોઈ કાયદો હશે કે ના કોઈ લોકશાહી, કોઈ બંધારણ નહીં રહે, બધું હવામાં દફનાવી દેવામાં આવશે. ગાંધીનગર ખાતેના ભારત માતા મંદિરમાં નીતિન પટેલે આ નિવેદન આપ્યું હતું. આ મંદિરને ગુજરાતનું પહેલું ભારત માતા મંદિર માનવામાં આવે છે. નીતિન પટેલે આ નિવેદન આપ્યું તે સમયે રાજ્યના ગૃહમંત્રી પ્રદીપસિંહ જાડેજા અને વીએચપી અને આરએએસના ટોચના નેતા ઉપસ્થિત હતા. નીતિન પટેલે જણાવ્યું કે આપણા દેશમાં કેટલાક લોકો બંધારણ અને ધર્મનિરપેક્ષતાની વાતો કરે છે, પરંતુ હું તેમને કહી દઉં કે જો તમે વિડીયો રેકોર્ડ કરવા માંગતા હોય તો કરો,
મારા શબ્દો લખીને રાખી લો, બંધારણ, ધર્મનિરપેક્ષતા અને કાયદો વગેરેની વાતો કરનાર રહો, એવું ત્યાં સુધી જ કરશે જ્યાં સુધી આ દેશમાં હિન્દુઓ બહુમતમાં છે. જે દિવસે હિન્દુઓની સંખ્યા ઘટશે, બીજાઓની વૃદ્ધિ થશે, ત્યારે ન ધર્મનિરપેક્ષતા, ન લોકસભા કે ન બંધારણ, બધું જ હવામાં ઉડાડી દેવામાં આવશે, કશું જ નહીં રહે. રાજકોટમાં આવકવેરા વિભાગમાં બિલ્ડિંગના વ્યવસાય સાથે જોડાયેલા આરકે ગ્રુપ અને માર્બલ ધંધાર્થી ગંગદેવ ગ્રુપને ત્યાં આવકવેરાની તપાસ કાર્યવાહી પૂર્ણ થયા બાદ કરોડો રૂપિયાના બિનહિસાબી વ્યવહારો બહાર આવ્યા હોવાની વિગતો બહાર આવ્યા પછી આવકવેરા વિભાગ દ્વારા આજે તમામ દસ્તાવેજના વેરિફિકેશનની કામગીરી ચાલી રહી હતી. એકાદ બે દિવસમાં બિનહિસાબી આર્થિક વ્યવહારોની આંકડાકીય વિગતો જાહેર કરવામાં આવનાર હોવાનું જાણવા મળ્યું હતું. રાજકોટમાંથી આવકવેરા વિભાગ દ્વારા આરકે ગ્રુપના સર્વાનંદભાઈ સોનમણી અને માર્બલ ધંધાર્થી પ્રફુલભાઈ ગંગદેવ સહિતના એક ડઝન ધંધાર્થીઓનો 45 જેટલા સ્થળોએ આવકવેરા વિભાગ દ્વારા જે તપાસ હાથ ધરવામાં આવી હતી અને સંકલિત વિગતોના સંદર્ભમાં સૂત્રોએ જણાવ્યું કે અમદાવાદ, સુરત, વડોદરા સહિત આવકવેરાના અધિકારીઓ સાથે રાજકોટના આવકવેરાના એન્ફોર્સમેન્ટ વિભાગના અધિકારીઓની ટીમ દ્વારા તપાસ કાર્યવાહી પૂર્ણ થઈ હતી, જેની ફલશ્રુતિ રૂપે રૂપિયા 300 કરોડના બિનહિસાબી વ્યવહારો બહાર આવ્યા છે. 25 લોકોનો સીલ કરવામાં આવ્યા છે. જ્વેલરી, પ્રોસિમરી નોટ અને મોટા પ્રમાણમાં રોકડ રકમ કબજે કરવામાં આવી છે. કાબુલ એરપોર્ટ બહાર બ્લાસ્ટ કરનાર આતંકી સંગઠન આઈએસઆઈએસ કે સાથે કેરલાના 14 લોકોનું કનેક્શન બહાર આવ્યું છે. તેઓ પણ આ હુમલાની યોજનામાં સામેલ હોવાની શંકા છે. તાલિબાને કાબુલ પર કબજો જમાવ્યા બાદ આ 14 લોકોને બલગામ જેલમાંથી બીજા કેદીઓની સાથે છોડી દીધા હતા. તેમણે 26 ઓગસ્ટે કાબુલમાં તુર્કીની એમ્બેસીની બહાર વિસ્ફોટની યોજના બનાવી હતી, જોકે તે યોજના નાકામ કરી દેવાઈ હતી. એક અંગ્રેજી અખબારના અહેવાલ પ્રમાણે અફઘાનિસ્તાનની રાજધાની કાબુલ હકાની નેટવર્કના નિયંત્રણમાં છે. આઈએસઆઈએસ કે અને હકાની નેટવર્ક સાથે સાથે કામ કરી ચૂક્યા છે. પાકિસ્તાન સીમા સાથે જોડાયેલા નાગરહાર પ્રાંતમાં આઈએસઆઈએસ કે સક્રિય છે અને કેરલાના આ 14 લોકો પૈકી એક વ્યક્તિને પોતાના ઘરનો સંપર્ક કર્યો છે. બાકીના 13 આઈએસઆઈએસ કેના સભ્યો સાથે કાબુલમાં છે. આ તમામ વ્યક્તિઓ 2014માં સીરિયામાં તેમજ ઇરાકમાં સક્રિય આઈએસઆઈએસ કેમાં સામેલ થવા માટે કેરલા છોડીને મિડલ ઇસ્ટમાં જતા રહ્યા હતા અને તેઓ થોડા સમય પહેલા અફઘાનિસ્તાનના નાગરહાર પ્રાંતમાં આવી ગયા હતા. ભારત સરકારને એ વાતની ચિંતા છે કે તાલિબાન અને તેના સહયોગી આ લોકોનો ઉપયોગ ભારતની ઇમેજને નુકસાન પહોંચાડવા માટે કરશે. ઉલ્લેખનીય છે કે કાબુલ એરપોર્ટ બ્લાસ્ટની જવાબદારી આઈએસઆઈએસ કેના સંગઠને લીધી છે. આઈએસઆઈએસ કેની સ્થાપના 2015માં થઈ હતી અને તેમણે થોડા સમયમાં અફઘાનિસ્તાનના ઘણા ગ્રામ્ય વિસ્તારો પર પોતાની પકડ જમાવી દીધી હતી. હવે સમાચારના અંતે નજર નાખે મુખ્ય સમાચાર પર. જન્માષ્ટમી પૂર્વે સુરતની શાળાઓમાં રાસ ગરબા અને મટુકી ફોડી કૃષ્ણ જન્મોત્સવની ઉજવણી કરાઈ. જન્માષ્ટમીના તહેવારમાં પ્રતિબંધના પગલે માટલી વેચવાના ધંધાને માઠી અસર. રાષ્ટ્રીય શાયર ઝવેરચંદ મેઘાણીની 125મી જન્મ જયંતિની ભવ્ય ઉજવણી કરાઈ. જન્માષ્ટમી અને ગણેશ ઉત્સવમાં ભીડ ભેગી થવાની આશંકાના પગલે પોલીસ દ્વારા ગાઈડલાઈન જાહેર કરાઈ. મોગલેસરામાં યુકો બેંકના એટીએમનો પાસવર્ડ બદલી 2 લાખની ચોરી. વેસોની કોસ્મેટિકની દુકાનમાં ગઠિયાએ પેટીએમનો ફેક સ્ક્રીનશોટ બતાવી સામાન ખરીદી કરી છેતરપિંડી. રિયલ સમાચાર માત્ર બસ આટલું જ. નવી ખબરો સાથે ફરી મળીશું. નમસ્કાર.